કલ્ટી તો માર દીધી, ટ્રેક્ટર વાળો જતો રહ્યો, મારે હેડીને જવાનું ઘેર યાર. વાંધો નહીં, હેડતો જવું ઘેર. પણ જગજીભાઈ એક તો 4 વર્ષથી જમીન વાવી, 4 વર્ષથી એવું થાય કે ભાઈ ને લે હાલું હું એક વાર વાવવા કોઈ નહીં. વને આ લેબુડીઓ ભાઈ, એ લેબુડીઓ આ કલ્ટી નહીં મરાય. હવે આટલા હું એક કામ કરું, ગારનું બિયારણ લાવી પૂંખી દઉં, એ લેબુડીઓ લેબુ આવશે ખાઈ, અને અમે ગાર આવશે તો વેચી મારશું કઢાઈને વળી. ત્યાં એમાં તો જફામાય કરવાની આવે. બાપને કોઈ ભાગવું શેતર આલ્યું હ, થોડું કઈ હોય ને એકલો વાય ખાવા આલ્યું હ. હું એ હોય ભાઈ તો કે ને એનો ખબર ના પડી જો તાન વળી. અને ઓમાંથી તો હું મળે લે 4 વારમાં હું મળે ઈવન વીઘો હ, વીઘામાં એ કમાઈ કેટલું હોય, અને મને કોઈ હિસાબે નહીં હાલતા એ કે ભાઈ હું આટલું કમાઉં ખેતરમાં આટલું નહીં. હવે હું આ અડધામાં જો ખાલી બોરા હું ગારના ભરી નાખું. હવે એઓને ખબર પડે મને, જા દે ગારનું બિયારણ લેવા. આ ભાઈ કેવાય, આ ભાઈ અમારા હોમોએ જોતા ને દુશ્મન કેવાય, દુશ્મન. આ ભાવના નહીં, પેલા ભાવના દુશ્મન જ છે. ક્ષેત્રમાં મોટું આવું બધું શું કર્યું? મને ખાડો ખોદી નાખ્યો, શેતર શેરી નાખ્યો, મારે લેબુડીઓ વાયેલી તો એને નહીં દેખાણ્યું આટલું બધું. આ જો આ દારૂડિયા ને, આ દારૂડિયા સુધરી જ ના. એને આ બધું છો કરવાનું આવતું હતું મારા ખેતરમાં. એને જે જોતું ભાગ જોતો હાલ દો હું એને. જવા દે, આ ગીટલા ને નકરો માર માગ હ, એના ઘેર જ જવા દે મને, પછી વાત થઈ ને. વરસાદે આવતો નહીં, આવે તો ચીકો નહીં આવતો. મસૂદી આવો બે ઉડી ગયા. ઘેરે કંટાળો આવે, બોલો. ઘેરે કંટાળો આવે છે તે હોય એમ દે તું. વાત સાચી યાર. હું એ હમણાં જો સીઝન આવી ટ્રેક્ટરની સીઝન પૂરી કરી બરાબર. કલ્ટી મારીને રોપ દીધા, બધું કેટલાય ડખા કરી નાખ્યા. ભેંસો 4 લાવવાની, થાકી ગયું ઈમોનીમાં. હવે બે એવું કરે એમાં પાવ વરસાદ આવે તો કોક આગળ હેડ હતા તો ચોમાવું ચાલે, ઉનાળો ચાલે. એ વાત સાચી. લાગતું જ નહીં, બોલો. વરસાદ જ આખત નહીં પડે કે ભલા માણસ શું વરસાદ પડતા પેલા એ નહીં આપણે નેને ના થયો વરસાદ આવેલો ને, હા આપણે ગામ વચ્ચે વલ્લો પડી ગયો તો ખબર ને, અમે ઓમ તરીને બહાર નીકળ્યા હતા. એ તો હું હતું વલ્લો પડી ગયો, વરસાદ નતો આવ્યો, પૂર આવ્યું. હવે મગનભાઈ તો શું વાત કરું, એ તો આપડા મોટા હતા ને, જીવરામ બચાયા હતા આપણે. ઓ જીવરામ અરે આવ કીધાજી બે કેમ ભૂલા પડે? થાક લાગ્યો વપરો ક હું કહું તમારું યાર એક કોમ પડ્યું મારે યાર. ઓહો જીવરામ નું કોમ પડે, જીવ હાલ દે ખાલી કયો ખાલી. એવું આ સુધી તમને ખબર ગામમાં ગમે તેને મારી જરૂર પડે હું પહેલો જ હોય. એવું? હા બોલે ના પાડી છે, કોઈ ના પાડી. ના નહીં પાડી એટલે તું ના નહીં પાડતા એટલે તું આયા હોય બે. આવ કયો હું કહું થોડો યાર ગાર આવો કે ઉસીનો બિયારણ ગારનું પેલું ગાલ લેવો ઓહો તમારું કરવું. અલે આ બાપુ છે યાર મારે તાણ હું એટલે અન તો ઘર નું લહું લઈને કરશે, જમીન તો છે નહીં. હા ને પેલા જક્ષીભાઈ હોય રાખી દીધી લે જમીન. આવું આવશે કેવું પડશે. તમે બે હતા બે જણ જાઉં, એ મારો કોમ છે
તે બેસો ઊંઘી જાવ કો કે છે ના ના ચાર પૂરો કરીએ કે બેસો એ વાત સાચી હા? બેસન ટાઈમે જતું રહેવું પડે આપણે શું કીધું આવતા કીધાજી ઓહો તમે લાવજો. ઓકે, લાવ. હાલ લ્યો તમે બેહો હું તમારા માટે ગાલ લઈ આવું હાલ લેતા આવ. હું આવું એટલે ના ના બેહો ચાલો હું આટલા બેહું શાંતિ તમે ફટ દઈને હાય હાલ. હું પહોંચ્યું યાર તમે આવું દુઃખ રહું કવા મને ડુકરો ઉકવા કરો હા હા ગાર આવી જાય તો મારે કોમ થઈ જાય બધું ફટ દઈને વાઈ દઉં ને. મહિના પછી તો ગારે વાટી લઉં હું બધું અલે આ કીધાથી લ્યો બાબા મારે હા. ડાયરેક્ટ માથા જ લઈ લઈશ લાવ અરે બા ટોકરા આલી દેજો પાછું હા ટોકરા પાછું આલી દેજો પા હાલ પણ હું ખેતરમાં નહીં જતો હાલ હું ઘેર જાઉં એ હારું એ તો ઘેર જાય પછી ખેતરમાં જાય આપણ ટોકર ભૂલતા ના હા હા લઈને આય ફાઈનલ આમ તો પહા ને તમારી ઈમાનદારી ખરી દારૂ ભલે પીજો પણ વસ્તુ આલી દેજો હા એ તો હાલી જો લે હા હારું જો હું અહીંયા વગર યાર બેહું કોઈ પેશન ચાલ લેવા જવું યાર કમળાનો ખ ખડિયાનો ખ કહી દે તું મને આ ભૂલી જવાય લે એટલે રે મા બાપુ દેખાતા નહીં આટલે તો આ બધું વચ્ચે ઊભું કરી નાખ્યું ને લે વિશાલ લે પૂરી તો બંધ ચો દેતા બાપુ ને એ ચારે અંગાત લઈને જાય તું કરે ઘેર થી હું બેહી રહ્યો તો ગેરમાં વાત જોઈ રહ્યો મારે ડખું પડ્યું છે તે બાજી આવી દે એ જીવરામ ઘેર જાય તે ચાણ આવશે એ આવતા જાય એવું હું કોમ હતું તે કોમ હતું બધા ભાઈઓ ને ડખું પડ્યું છે એમાં મારું શું કોમ પણ તમારે ડખો પડ્યો એમાં મસુજી ને કેવું કે આ પેલો દારૂડિયો આ પણ મારા બાપાનું કા કે એ તમારા બે ભાઈઓનો રાગ કરાવતા એ રહ્યા યાર લડાવશી હતા ના લડાવ્યું તું મસુરજી ઉપર વિશ્વાસ છે મોન મને ખબર તો તમને લાગે એવું આ બધે હું એ સારી રીતે ઓળખું માં બાપા ને અમારે રોજનું કે ના ના રોજ જોડે બેહીએ બાપુ એટલે મારા હજી તું અહીં આઈ જાજો. મારું ક્યાં લઈ આવ જક્ષીભાઈ હા. તમે તો એમ કયો મારી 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 એને તો બીજા નહીં ડોશી તો મારી જ છે કે તાન ડોશીની વાત નહીં કરતો તાન પેલી જમીનની વાત કરું છું કેવું થયું એમાં અમારી જ છે ને તાન જમીન તો જીવમના ઘેર બે આવ્યો તો તે ગીધો આવ્યો તો હા તે લઈ ગયો ઘાર લઈ ગયો ઘાર પૂંખો છે એટલે કે ખેતરમાં તો મેં શેરાઈ દીધું બધું કરાવી દીધું આમાં ચોક ભાગમાં વાઈ જમીન છે ના હા નહીં ભાઈ જો આયો ભાગમાં જમીન ફાઇનલ તાન તમારી જમીન પર વાપવાનું છે તમે જોવા જતા હોય તો પણ તમારે ના કેવું પડે કે જક્ષીભાઈ વાઈએ ને તમારે ના વાવાય હવે યાર તમારા બે ભાઈઓના દખવામાં ના બોલાય ને તો એમ કે જક્ષીરો આવે તો એને પૂરું ફોડી નાખું જક્ષી પક્ષી બનાવી ઉડાઈ દઉં અરે હું બોલતો છે કેટલો એને અભી હાલ જઈને પટાઈ દઉં ખબર પડે ના એ મને બોલે એની તાકાત છે આજકાલ નો દારૂડિયો ને રહ્યો પણ મારું નામ ના પૂછો હા તમારું નામ નહીં આવે ઓવા પાછા યાર ના ના એનો ફોટો લાલ કરી નાખો છે આજ તો જક્ષીભાઈ ખબર હે? હા કે મસૂરજી હતા એ મસૂરજી ચરાય એવું થાય એટલે તમે પાછું નોમ ના હાલતા મારું બરાબર છે લસી ઓ વલે આપણે ધંધો જીવન એ દારૂયા પીવાનો ને શું લડતા લાવા રે ડોલ શું હજી ડોલ લી આ ડોલ ડોલ તો ને તાગા કેટલા દારૂડિયા તો જો લે અને કર હું કહેતો હતો લ્યા તને મારવાનું કહેતો હતો કોણ મારવા કે તું અલે મારો ભૂત ભાઈ એ નહીં જાણતો કોને મારવાની વાત કરી હે? અરે મને જેને કીધું એને ખેતરમાં ચમ પેલું કલ્ટી મારી આવ્યો તું ચમ મારા ઘર બાબાનો છે અરે તને નહીં ખબર પડતી હું વાયુ છે એ ખેતરમાં તે વાયુ હોય તો તમારી લેબુડીઓ સાઈડમાં છે અમે તો હું તો બાજુમાં વાવું છું કોઈ મારું એ ખેતર છે એનું તમારે એકલાનું નહીં અરે તને ખબર પડે ચકલા કોઈ દી બાદ ના બને એવું કઈ ખેતરમાં કોઈ એનું ચકલું એ પ્યાતું નહીં મારા મને પૂછ્યા વગર તેવું કોઈ મારે તને પૂછવાનું ના હોય જો
ચમ ના પૂછવાનું હોય તો એટલે ખેતરમાં ભાગ મારો છે એટલે હું એ ખેતર તો વાય જ. એટલે કને પૂછ્યું મને તો? પૂછ્યું તું એ બધું તને ના પૂછવાનું હોય. વાયેલું હતું હા એ બધું મારા બાપનું એ ખેતર છે, કોઈ તારા એકલા બાપનું નહીં. એકલા? ખબર? એકલા પાછો. બાપનું છે કને પૂછ્યું કોને મારવાનું ચમ હું તારો ભાઈ નહીં? મારવાનું તારો કને ભાઈ કહેતો નહીં? તો તું હા? હા હા મારવાનું કને કહેતો તો ખેતરમાં પગ ના મેલતો તું મારથી પૂરો કોઈ નહીં ખબર પડી ઓવા ઓવા ખબર એ. પડી. જો મજા નહીં આવો તને કહી દઉં હું મજા નહીં આવે તને મજા નહીં આવો. હું મજા નહીં આવે. કે ભોડું વાગવા મારાથી ઓમ ખાલી તું ઓમ આખવાય ભોડું ફોડી નાખે હું તારું. વાય અમાય તને બોલતો નહીં એટલે તો કરી. કને પૂછી પગ મેલ્યો તું એમ કે આ તો તું મારો મોટો ભાઈ ને કને એટલે પૂછી મેલ્યો પગ હા ગમે તે. અલ્યા તારી આયા તો અડવા દોક રમી મારે જવું પડશે રંબા. આયો હું આયો મારી દીક. ઓ ગીતાબા લેવી હે નહીં મારે તું આય તો ખરા હાથમાં તો આય તો ખાલી મારા રંબુ અલ્યા આપણને ભાઈ ભાઈ મારા રંબુ એટલે હે. નહીં બોલતો. હેડો હેડો એ રમતા નહીં આ તો લડાઈ ચાલે મોટા પાયા ને પેલા ભોડું ફોડી નાખવાનું હો મજાક ના કરો મારા રંબુ હેડો કી એ ગયા. હાથમાં પકડ ને એને પકડ તું ચમ તું મુવા થઈને આવે ને તું ઓમ ફણ્યો હારું તઈ જો પકડી ના એને મારવાનું હો. પકડ્યા એ તને બોલતો તો મોટો એટલે રાખલા બચા હા બોલે મને બોલે તું ઉભો રહે અલે જક્ષીભાઈ ઓય તમને ખબર પડે લડવાતું હશે બે ભાઈઓ ભેગા થઈ તાણ આ મરી જાય તો આ દાટી નાખ્યો એકલો મુઓ મરી જાય તો મુઓ મરી જાય તો ખબર તો હપ્પુજી પડતી રે ગયડા તો ઈ ભયડા થઈ તો તાણ શું કરવાનું તાણ મારે બે ભાઈઓ લડવાનું હાનું હોય છે ઉભા રહો કઈ એક સાઈડ શાંતિ રાખો કે ખબર નહીં પડતી કહું એ બોલો બોલો તમને શરમ આવે ના મોટા છો નેના નું થાય તાર મારો પણ એને નહીં ખબર પડતી હોય પણ શું છે ઝઘડો હનો મને ચેવો માર્યો ને આ લાકડો કે હું લાકડો ઉપર નાખીને બારી કૂટું કે તને હું મને અલ્યા મને સમજાઈ દો યાર આમાં હાલ ફોડી નાખે હું પઈ તદુજી તમારું મન રાખાય રહ્યો શાંતિ રાખો કે ન કભી હાલ દાટી ના છે તાન હા સદુજી તમારું મન રાખાય રહ્યો તમારો ઝઘડો હનો ખેતરનો હવે ખેતરમાં મી જઈને ખાલી કલ્ટી મરાઈ એમાં તો મને ચેવો માર્યો પેલા કટલામાં ગાલ્યો વાકના અમે તો 4 વખત હું ભોય પડ્યો આટલા ને આટલા મને દાંતવાન કે બારી કૂટું તધો લાકડો મૂકીને એમ કે યાર આ મોટો ભાઈ આવો પણ એક વીઘાઓ લેવું તમે લડ કરો તમને જક્ષીભાઈ ખબર નહીં પડતી પણ પેલા મસૂર જેવું કે ખબર કે તમને જેમ તેમ બોલતો હતો કેટલો ને ના તે મોટો હું ભાઈ તો કશું બાપ નહીં બરાબર થાય કશું નહીં બોલ્યું પણ હું એ યાર કશું નહીં ચોકન મને પાડ્યું મસુરિયા ચોકન મને પાડ્યું મને કહેજો એ તો મને ખબર ચોકન પાડ્યું તો હું એને ઘેર જોતો મને એને કીધું શાંતિ રાખો પણ હું કહું તમે શાંતિ રાખો થાય તમારે વીઘો જમીન તઈ અડધો ભાગ પાડશો ને તોય તમારે શાન નહીં આવે હવે સાદુજી તમે કહો ખરું હવે અમારે મારા જોડે તો 2 રસ્તા આવે બેમાં જે ગમે એ તમે ખરું તું તો તમે કરો એ ખરું એક રસ્તો એવો કે તમે ને એક વાર તમે વાવો ને એક વાર ગીધોજી વાવો બોલ કેટલા મંજૂર અને કહો તો એમ ના કરવું હોય તો તમે વસ્તારી હો ઓન વસ્તાર હ નહીં બરાબર તમે એક કામ કરો ગીધાજી તમે તમારી જોડી રાખો અને બે ભેગા થઈને મજૂરી કરજો બોલ જો એક વાર વાબાનું આવે જ નહીં પણ મારા ભેગું ખરું છે દુરીએ પણ દારૂ પીવાનું બંધ રાખો દારૂ પીને આવશે તો વારે પડી રહે નહીં ઘેરે લોડીઓ લઈને ના હું નહીં પીવું પણ બંધ કરી દે હું બંધ કરી દે પીવાની બોલો હવે તો વધુ ના આપડે તો તમે કીધું કર્યું ખરું બાબાનું તું ઘાટ
હા તો એ ગાલ લઈને જો અને બે જણા ભેગા થઈને પૂંખો જો. લડો. લેડો ઘર તો ઘરમાં પડ્યો લેડો સેદુરજી તમે હારું કરી દેવા તો મહિના આવે અને મોટો ભાઈ તો થોડી શરમ હવે રાખે યાર. પટી ગયું હવે હું છે હવે બહુ પટી શરમ ગયું રાખતો તો યાર થોડી હવે પટી ગયું હવે હાથ મિલાઈ દે બે જણા બસ અને જો હેડો જો એના અંગાત ચોક્કસ ગાલ લેવા હું ખેતરમાં હું જાઉં ને એ આવે ને ગાલ લઈને આ ગાલ લઈને એકદમ જો હા